Hello students, next topic is that effect of operating variable on thermal efficiency of the gas turbine. So there are the different parameters which affect the performance of the gas turbine plant are compressor inlet temperature, pressure ratio, turbine inlet temperature T3, compressor and turbine efficiency eta C and eta T, and the specific fuel consumption. So first we have start with the first is that compressor inlet temperature. एन इन्क्रीज इन कम्प्रेस इनलेट टेम्परेचर जो आपणो जे पण की कम्प्रेसर नो इनलेट टेम्परेचर छे ए आपणे वधारीए सपोज T1 जे आपणी पासे छे ए आपणे जो इन्क्रीज करीए तो वर्क इनपुट टू द कम्प्रेसर इज इन्क्रीज सो इनलेट टेम्परेचर आपणे वधारे राखी इट मीन्स के जे कम्प्रेसर ने आपवू पड़तू जे वर्क छे पण आपणे केवू आपवू पड़े वधारे आपवू पड़े बराबर ड्यू टू द कम्प्रेशन प्रोसेस बिकॉज लाइन इज शिफ्टेड टूवर्ड द राइट साइड बराबर तो एने जे पण कई थर्मल एफिशियंसी केवी थशे साइकलनी रिड्यूस થશે બરાબર એ જ તમને ડાયાગ્રામ ની અંદર આપેલું છે થર્મલ એફિશિયન્સી પ્રેશર રેશિયો નો ડાયાગ્રામ બતાવેલો છે તમે જેમ એનું ઇનલેટ ટેમ્પરેચર વધારતા જાઓ તમે એમ જો તમારી એફિશિયન્સી કેવી થાય ડાઉન થતી જાય બરાબર બીકોઝ અને બીજું પણ એક એનું રીઝન છે બીકોઝ ધ હીટ સપ્લાય ટુ ધ કમ્બશન ફોર ધ ગિવન ઇનલેટ ટેમ્પરેચર T3 ઇઝ રિડ્યુસ ડ્યુ ટુ ધ ઇન્ક્રીઝ ધ ટેમ્પરેચર ઓફ એર એટ આઉટલેટ ઓફ ધ કમ્પ્રેસર વિથ ઇન્ક્રીઝ ઓફ T તમે જો T ઇન્ક્રીઝ કરો तो तमारू जे पण कई एर आउटलेट छे एटले के तमारू कम्प्रेसर नु जे आउटलेट छे ए केवू आवशे वधारे आवशे इट मीन्स के तमारू जे पण कई हीट सप्लाय छे ए तमे केवू करशो ओछू करशो जे तमारू जे पण कई इनलेट टर्बाइन T3 छे ए केवू मळशे वधारे मळशे बराबर पण जो ध वर्क आउटपुट टर्बाइन एट गिवन T3 इज नॉट अफेक्टेड बाय ध T1 आना ऊपर थी एटलू तो कंक्लूजन थाय के तमारू जे पण कई T3 छे गैस टर्बाइन नु जे पण इनलेट छे ए कोई T1 आर इफेक्टेड नहीं बराबर सिंस द रेट ऑफ इंक्रीज ऑफ कम्प्रेशन वर्क इज ग्रेटर देन द रेट ऑफ रिडक्शन इन द हीट सप्लाय बराबर इट मीन्स के तमारू जे पण के इंक्रीज कम्प्रेशन वर्क तमे इंक्रीज करो तो एने कहता तमारू जे पण के हीट सप्लाय छे केवू हशे ऑलवेज ओछू जशे बराबर तो जे पण के नेट इफेक्ट जे पण के इंक्रीज T1 छे केवू थशे डिक्रीज थशे अने जे पण के तमारी थर्मल एफिशियंसी जे प्लांट ने केवी थशे रिड्यूस थशे सो इन शोर्ट द कम्प्रेस इनलेट टेम्परेचर तमे इंक्रीज करो तो वर्क आउटपुट वधारे आपवू पड़े देन तमारे जे पण थर्मल एफिशियंसी केवी थई जशे डिक्रीज थई जशे ओल्सो मैं तमने हीट सप्लाय पॉइंट ऑफ पण वात करी तो तमारू T3 छे ई नॉट अफेक्टेड बाय ध T1 एटले के गैस टर्बाइन नु जे पण के तमारी पासे इनलेट छे ई कोई तमारा T1 आरे कनेक्टेड नथी आपणे तमारा जो तमे डायग्राम स्टडी करशो तमने इजीली ख्याल आवशे बराबर पण आ डायग्राम उपर तमे सिम्पली एटलू करी शको के तमारू जे पण कई इनलेट टेम्परेचर तमे जो इन्क्रीज करशो तमारी थर्मल एफिशियंसी केवी थशे डिक्रीज थशे बराबर छे ओके नाउ नेक्स्ट इज दैट गैस टर्बाइन इनलेट टेम्परेचर એટલે જે આપણી પાસે T3 પોઈન્ટ છે કે જે જગ્યાએ ગેસ ટર્બાઇન ની અંદર આપણું ઇનલેટ ટેમ્પરેચર આપણે ડિફાઇન કર્યું છે બરાબર સો એનો તમને ડાયાગ્રામ બતાવેલો છે ઇફેક્ટ ઓફ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર એન્ડ ધ પ્રેશર રેશિયો ઓન ધ થર્મલ એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ બરાબર આ તમને અલગ અલગ ટર્બાઇન ના ઇનલેટ ટેમ્પરેચર આપેલા છે અહીંયા આપણે એફિશિયન્સી છે અહીંયા આપણો પ્રેશર રેશિયો છે બરાબર સો ધ ઇન્ક્રીઝ ઇન ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર જો તમે ટર્બાઇન નું ઇનલેટ ટેમ્પરેચર વધારો તો થાય શું ધ વર્ક આઉટપુટ ફ્રોમ ધ ટર્બાઇન એટ ગિવન પ્રેશર રેશિયો ઇઝ કેવું થશે ઇન્ક્રીઝ થશે બરાબર તમે બટ ઓબ્વિયસલી છે કે તમે ટર્બાઇન નું ઇનલેટ ટેમ્પરેચર વધારો તો તમને જે પણ કઈ તમારું આઉટપુટ છે તમને કેવું મળવાનું છે ગેસ ટર્બાઇન નું વધારે મળવાનું છે બરાબર બટ એટ ધ સેમ ટાઈમ બરાબર ધ હીટ સપ્લાય ઇન ધ કમ્બશન ચેમ્બર ઇઝ ઓલસો ઇન્ક્રીઝ ત્યાં તમારે જે પણ કઈ હીટ સપ્લાય છે પણ કેવું આપવું પડશે વધારે આપવું પડશે બરાબર સો ધ રેટ ઓફ ઇન્ક્રીઝ ધ ટર્બાઇન વર્ક ઇઝ ગ્રેટર ધેન ધ રેટ ઓફ ઇન્ક્રીઝ ધ હીટ એડેડ ઇન સો ધેટ ઓલ પ્રેશર રેશિયો આર इंक्रीज एंड द टर्बाइन इनलेट टेम्परेचर इंक्रीज विद द थर्मल एफिशिएंसी ऑफ द साइकल बराबर हीट सप्लाय कम्पेर टू ओछू आपवू पड़े बराबर जे पण के तमारू वर्क आउटपुट छे एना पॉइंट ऑफ व्यू एना कारणे तमारू जे पण कई प्रेशर रेशियो इंक्रीज थशे अने तमारू टर्बाइन नुं टेम्परेचर पण इंक्रीज थशे अने ओवरओल तमारी जे पण कई थर्मल एफिशिएंसी छे ए केवी वधवानी छे बराबर तमे जोई शको छो 500 700 800 900 ने 1100 टर्बाइन नुं टेम्परेचर इंक्रीज कर्युं तो आमे तमने जो थर्मल एफिशिएंसी पण केवी मळशे વધારે મળશે બરાબર બીજું આ જે પણ કઈ ગેસ ટર્બાઇન નું ઇનલેટ ટેમ્પરેચર છે એ ખરેખર આપણે મેક્સિમમ કરવા માટે એની અમુક લિમિટેશન છે બીકોઝ ધ મેક્સિમમ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર ઇઝ લિમિટેડ બાય ધ જે પણ કઈ તમારું અમુક બેઝિક કન્ડિશન મેટ્રોલોજી કન્ડિશન છે એના પોઈન્ટ ઓફ વ્યૂ તમે એને ઇન્ક્રીઝ નહીં કરી શકો બરાબર સો ધેર ઇઝ અ પ્રેક્ટિકલ લિમિટેશન ટુ ઇન્ક્રીઝ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર એઝ અવેલેબિલિટી ઓફ ધ બેઝિક જે પણ કંઈ એનું ટર્બાઇનનું જે પણ કંઈ મટીરિયલ હોય છે બરાબર બ્લેડનું મટીરિયલ વિચ કેન બી વિસ્ટેન્ડ હાઈ ટર્બાઇન થર્મલ સ્ટ્રેસ ઇઝ ડેવલપ ડ્યુ ટુ ધ હાઈ ટેમ્પરેચર એટલે જે પણ કંઈ ટર્બાઇનની બ્લેડ છે
તમારા હાઈ થર્મલ સ્ટ્રેસ ક્રિએટ કરશે, જેના કારણે તમે હાઈ ટેમ્પરેચર તમે ટર્બાઇન બહુ મેક્સિમમ નહીં કરી શકો. બેઝિક જે પણ કંઈ લિમિટેશન છે એની અંદર તમારે રહીને તમારું જે પણ વર્ક થર્મલ એફિશિયન્સી તમારે ફાઇન્ડ આઉટ કરવાની થશે. સો આ રીતે ગેસ ટર્બાઇનનું જે પણ ઇનલેટ ટેમ્પરેચર T3 છે એ થર્મલ એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ તમે ડિફાઇન કરવા જાઓ તો જેમ ગેસ ટર્બાઇનનું ઇનલેટ ટેમ્પરેચર વધે એમ થર્મલ એફિશિયન્સી વધે. પણ ડ્યુ ટુ પ્રેક્ટિકલ કન્ડિશન પોઈન્ટ ઓફ પ્રેક્ટિકલ લિમિટેશન પોઈન્ટ ઓફ વ્યૂ અમે અમુક ટેમ્પરેચર કે તમે વધારે ટેમ્પરેચરનું નહીં કહી શકો, બિકોઝ બ્લેડનું જે પણ કંઈ મટીરિયલ છે એ હાઈ ટેમ્પરેચર જે પણ કંઈ સર્વાઈવ નહીં કરી શકે, બરાબર. એટલા માટે આ રીતે એનું જ એફિશિયન્સી ઉપર એની ઇફેક્ટ પડે છે. નાઉ થર્ડ ઇઝ પ્રેશર રેશિયો. પ્રેશર રેશિયો પોઈન્ટ ઓફ વ્યૂ, સો અકોર્ડિંગ ટુ જે પણ કંઈ આપણો પ્રેશર રેશિયો તમે જો ઇન્ક્રીઝ કરશો તો તમારી થર્મલ એફિશિયન્સી ઇન્ક્રીઝ થવાની છે. બટ એની પહેલા આપણે જે પ્રીવિયસ ડાયાગ્રામ છે આપણો ગેસ ટર્બાઇન ઇનલેટ વાળો એ ડાયાગ્રામ ઉપરથી આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર. એઝ ધેર પ્રેશર રેશિયો ઇન્ક્રીઝ, તમે જુઓ તો પ્રેશર રેશિયો આપણે ઇન્ક્રીઝ કરતા જઈએ, બરાબર. ફોર ધ ગીવન વેલ્યુ ઓફ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર, સપોઝ ગીવન ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર આપણે 500 લઈ લઈએ, બરાબર. અને જે પણ ત્યાં પ્રેશર રેશિયો આપણે ડિફાઇન કરતા જઈએ, બરાબર. સો એઝ ધ પ્રેશર રેશિયો ઇન્ક્રીઝ ફોર ધ ગીવન વેલ્યુ ઓફ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર ધ એફિશિયન્સી ઇન્ક્રીઝ, તમે જુઓ એફિશિયન્સી ઇન્ક્રીઝ થાય છે, બટ અપ ટુ ધ મેક્સિમમ વેલ્યુ, તમે જુઓ મેક્સિમમ વેલ્યુ, એન્ડ ધેન સ્ટાર્ટ ડિક્રીઝિંગ ક્લિયરલી ઇન્ડિકેટ ધેટ દેર ઇઝ અ ઓપ્ટિમમ પ્રેશર રેશિયો ફોર ધ ગીવન વેલ્યુ ઓફ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર. તમે જો અમુક સુધી એનું જે પણ કંઈ એફિશિયન્સી ઇન્ક્રીઝ થાય છે પછી જો એ ડિક્રીઝ થાય છે અહીંયા, બરાબર, જે પણ કંઈ આપણે ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર આપ્યું એના ઉપર, બરાબર. સો કહેવા શું માંગે છે, ફોર અ ગીવન ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર એઝ ધ પ્રેશર રેશિયો ઇઝ ઇન્ક્રીઝ બટ ધ હીટ સપ્લાય એઝ વેલ એટ ધ હીટ રિજેક્શન આર રિડ્યુસ. પ્રેશર રેશિયો ઇન્ક્રીઝ થાય છે, થર્મલ એફિશિયન્સી પણ ઇન્ક્રીઝ થાય છે, અને જેના કારણે તમારું જે પણ કંઈ થર્મલ આપણે જો ડાયાગ્રામમાં જોવા જઈએ તો તમારું જે પણ તમે હીટ સપ્લાય પ્રોવાઈડ કરો છો અને જે હીટ રિજેક્શન કરો છો, બરાબર, એ બંને કેવું થાય છે, ઓછું થાય છે કમ્પેરેટિવલી, બરાબર. તો તમારી થર્મલ એફિશિયન્સી કેવી થવાની છે, ઇન્ક્રીઝ થવાની છે. બટ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ધ હીટ સપ્લાય ઇઝ નોટ સેમ એઝ ધ રેટ ઓફ ચેન્જ ઓફ ધ હીટ રિજેક્શન. જે પણ કે રેટ ચેન્જ નો ડિફરન્સ હોવો જોઈએ હીટ સપ્લાય અને હીટ રિજેક્શન વચ્ચે, ઈ સેમ થતો નથી. ધેરફોર એઝ અ પ્રેશર રેશિયો ઇઝ ઇન્ક્રીઝ એન્ડ ધ થર્મલ એફિશિયન્સી ઇઝ ઇન્ક્રીઝ, બટ અન્ટિલ ઇટ્સ બીકમ અ મેક્સિમમ એટ એટ ઓપ્ટિમમ પ્રેશર રેશિયો એન્ડ ધેન ઇટ્સ ડ્રોપ ઓફ વિથ ધ ફર્ધર ઇન્ક્રીઝ ઇન અ પ્રેશર રેશિયો. એટલા માટે જે મેં પ્રીવિયસ ડાયાગ્રામમાં બતાવ્યું કે અહીંયા આ રીતે એનું જે પણ કંઈ અમુક લિમિટ પછી કેવું થાય છે, ડિક્રીઝ થાય છે, બરાબર. સો ફર્ધર એઝ ધ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર ઇઝ ઇન્ક્રીઝ ધ એફિશિયન્સી ઇઝ પીક, બરાબર. એફિશિયન્સી કેવી હશે, વધારે હશે, ઇ શિફ્ટેડ ટુ ધ હાયર પ્રેશર રેશિયો, બરાબર. તો આ રીતે તમે ડિફાઇન કરી શકો. અહીંયા તો આ લોકોએ ખાલી લિમિટિંગ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર બતાવેલું છે અલગ અલગ કન્ડિશન ઉપર, TS ડાયાગ્રામ પોઈન્ટ ઓફ વ્યૂ એ લોકોએ ડિફાઇન કર્યું છે, બટ આપણો જે એકચ્યુઅલ ડાયાગ્રામ છે એ તમે આના ઉપરથી તમે ઇઝીલી તમે એને સમજાવી શકશો, બરાબર. નાવ ફોર્થ પોઈન્ટ ઇઝ ધેટ કમ્પ્રેસર એન્ડ ટર્બાઇન એફિશિયન્સી, બરાબર. તમને પ્રેશર રેશિયો વર્સે એફિશિયન્સીનો ડાયાગ્રામ છે, અલગ અલગ કમ્પ્રેસર એન્ડ ટર્બાઇનની જે પણ કંઈ એફિશિયન્સી તમને ડિનોટ કરેલી છે, બરાબર. સો ધ સાયકલ એફિશિયન્સી, ધ ઓવરઓલ સાયકલ એફિશિયન્સી ઇઝ ગ્રેટલી ડિપેન્ડ ઓન ધ કમ્પ્રેશર એન્ડ ટર્બાઇન એફિશિયન્સી, એઝ તમે ફિગર ઉપરથી જોઈ શકો છો, બરાબર. જે પણ કંઈ કમ્પ્રેસરની અને ટર્બાઇનની એફિશિયન્સીના ઇક્વેશન આપણે ઓલરેડી ફાઇન્ડ આઉટ કર્યા છે ડ્યુ ટુ ધ એક્ચ્યુઅલ બ્રેટોન સાયકલ પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. ફોર ધ ગીવન વેલ્યુ ધ કમ્પ્રેસર એન્ડ ટર્બાઇન ઇનલેટ ટેમ્પરેચર, કારણ કે બંનેના ઇનલેટ ટેમ્પરેચર હશે, કમ્પ્રેસરનું ઇનલેટ ટેમ્પરેચર T1 એન્ડ ટર્બાઇનનું ઇનલેટ ટેમ્પરેચર કેવું હશે T3, બરાબર. ફોર ધ એફિશિયન્સી ઓફ ધ સિમ્પલ સાયકલ ઇઝ લિનિયરલી પ્રપોર્શનલ ટુ ધ ટર્બાઇન એફિશિયન્સી. બંનેના જે પણ ઇનલેટ ટેમ્પરેચર તમે ડિફાઇન કરવા જાઓ તો તમારે સિમ્પલ સાયકલની યારે કેવું છે કે ટર્બાઇન એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ લિનિયર પ્રપોર્શનલની અંદર તમને અહીં બતાવશે. ઇટ મીન્સ ધ ડિક્રીઝ ઇન ધ કમ્પ્રેસર એફિશિયન્સી, કમ્પ્રેસર એફિશિયન્સી જો ડિક્રીઝ થાય સો ડિક્રીઝ ધ હીટ સપ્લાય, હીટ સપ્લાય કેવું થશે, ઓછું થશે. બટ ધીસ ડિક્રીઝ ઇન હીટ સપ્લાય ઇઝ મોર દેન ધ ઓફસેટ બાય ધ ઇન્ક્રીઝ ઇન કમ્પ્રેશન વર્ક, બરાબર. ફોર ધ એક્સપેરિમેન્ટલ રિઝલ્ટ જે લોકોએ ફાઇન્ડ આઉટ કર્યું છે આપણે ટર્બાઇન અને કમ્પ્રેશન એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ, તો એ ક્લિયરલી એવું મેન્શન કરે છે દેટ ડિક્રીઝ ઇન કમ્પ્રેસર એન્ડ ટર્બાઇન એફિશિયન્સી ઓફ 1%. તો કમ્પ્રેસર અને ટર્બાઇન એફિશિયન્સી આપણે 1% ડિક્રીઝ કરીએ તો તમારી જે ઓવરઓલ સાયકલની એફિશિયન્સી છે ને એ 3-5% કેવી થશે, ડિક્રીઝ થશે, બરાબર. સો નોર્મલી ધ ટર્બાઇન એઝ હાયર એફિશિયન્સી, નોર્મલી ટર્બાઇન એફિશિયન્સી કેવી હોય, વધારે હોય કમ્પેર ટુ ધ કમ્પ્રેસર એફિશિયન્સી, બરાબર. એટલા માટે જે પણ કંઈ ટર્બાઇન જે પણ પાવર પ્રોડ્યુસ કરે છે એ કમ્પ્રેસર જે પણ કંઈ કન્ઝ્યુમ કરે છે ફોર ધ સેમ માસ પર ટુ ધ વર્કિંગ લોડ એ કેવું કરે છે, વધારે કરે છે. સો ધ ટર્બાઇન ડેવલપ મોર પાવર ધેન ધ કમ્પ્રેસર કન્ઝ્યુમ ફોર ધ સેમ માસ પર ઓફ ધ
વર્કિંગ ફ્લો, બરાબર. એટલા માટે જે પણ કઈ લોસ ઇન ટર્બાઇન એફિશિયન્સી એન્ડ રિડ્યુસ ધ સાયકલ એફિશિયન્સી બાય અ લાર્જન અમાઉન્ટ એઝ કમ્પેર્ડ ટુ ધ કમ્પ્રેસર એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. એની પછી નેક્સ્ટ છે ઇન્ટરકુલર રીજનરેશન એન્ડ રીહીટિંગ, બરાબર. આ ત્રણેય વસ્તુ આપણે એકચ્યુઅલમાં થર્મોડાયનેમિક્સની અંદર સ્ટડી કહી ગયા છીએ. આપણે જે પણ બ્રેટન સાયકલ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જો આ ત્રણ વસ્તુ એડ કરીએ તો તમારી જે પણ થર્મલ એફિશિયન્સી કેવી થવાની છે, ઇન્ક્રીઝ થવાની છે. ઇન્ટરકુલર રીજનરેશન એન્ડ રીહીટિંગ, બરાબર. હવે આ ઇન્ટરકુલર રીજનરેશન અને રીહીટિંગ શું છે, ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે પહેલા એ સમજીએ. સો ફર્સ્ટ વન ઇઝ ધેટ ઇન્ટરકુલિંગ. ઇન્ટરકુલિંગ કોને કહેવાય? સો ઇન્ટરકુલિંગ મીન્સ ધ રિમૂવલ ઓફ હીટ ફ્રોમ ધ કમ્પ્રેસ એર બિટવીન ધ સ્ટેજ ઓફ ધ કમ્પ્રેશન. જે કમ્પ્રેશનનું સ્ટેજ છે એમાંથી આપણે શું કરીએ, અમુક હીટને રિમૂવ કરી નાખીએ. સો એનો મતલબ શું થાય કે વર્ક ઇનપુટ કમ્પ્રેસર ઇઝ રિડ્યુસ. એટલા માટે તમારે જે વર્ક ઇનપુટ આપવું પડે છે કમ્પ્રેસરને એ કેવું આપવું પડે, ઓછું આપવું પડે, બરાબર. બીજું છે આની અંદર છે રીજનરેશન. રીજનરેશન કોને કહેવાય? સો ધ ટર્બાઇન એક્ઝોસ્ટ ગેસ કેરી અ લાર્જ ક્વોન્ટિટી ઓફ હીટ વિથ ધેમ સિન્સ ધેટ ટેમ્પરેચર ઇઝ મચ અબોવ ધેટ એમ્બિયન્ટ ટેમ્પરેચર. જે પણ કે એક્ઝોસ્ટ ગેસ છે કેવું છે, વધારે હીટ લઈને નીકળશે અને જે એમ્બિયન્ટ ટેમ્પરેચર કરતા કેવું હશે, વધારે હશે. સો ધે કેન બી યુઝ ટુ હીટ ઇટ એર કમિંગ ફ્રોમ ધ કમ્પ્રેસર બિફોર ધ એન્ટરિંગ ટુ ધ કમ્બશન ચેમ્બર. જે પણ કંઈ જો આ હીટનો આપણે યુઝ ક્યાં કરીએ, કે જે એરની આપણે કમ્બશન ચેમ્બરમાં ઇનલેટ કરાવીએ જેની પહેલાં જો યુઝ કરીએ, સો ધેર ફોર ધ રિડ્યુસિંગ ધ અમાઉન્ટ ઓફ ફ્યુલ ટુ ધ બી બર્ન ઇનસાઇડ ધ કમ્બશન ચેમ્બર. એટલા માટે રીજનરેશનનો યુઝ થાય છે. એન્ડ એટ લાસ્ટ છે રીહીટિંગ, બરાબર. તો તમને ખબર છે કે ધ આઉટપુટ ઓફ ધ ટર્બાઇન, જે પણ કંઈ વર્ક આઉટપુટ છે ગેસ ટર્બાઇનનું, કેન બી ઇન્ક્રીઝ બાય ધ ઇન્ક્રીઝિંગ એન્થાલ્પી ઓફ ગેસ એન્ટરિંગ ટુ ધ લોઅર સ્ટેજ, બરાબર. સો એટલા માટે અચીવ કેવી રીતે કરશે, બાય એક્સપાન્ડિંગ ધ ગેસ ઇન ધ ટુ સ્ટેજ વિથ રીહીટર બિટવીન ધીસ ટુ સ્ટેજ, બરાબર. જે પણ ટર્બાઇનની અંદર છે તમે એક વધારે એક વચ્ચે રીહીટર મૂકી દો તો પાછું જે પણ કંઈ એક્સપાન્ડ થશે એ કેવું પાછું ગરમ થઈને પાછું એક્સપાન્ડ થશે, તો તમારું ઓવરઓલ જે પણ ગેસ ટર્બાઇન એફિશિયન્સી તમને કેવી મળશે, ઇન્ક્રીઝ મળશે, બરાબર. તેને કહેવામાં આવે છે રીહીટિંગ. તો ત્રણેય વસ્તુ કેવી છે કે તમારી થર્મલ એફિશિયન્સીને ઇન્ક્રીઝ કરવા માટે આ વસ્તુ ઉપયોગ થાય છે. જો આપણે ખાલી ઇન્ટરકુલર, જો ત્રણેય વસ્તુમાં કેવી થર્મલ એફિશિયન્સી તમારી ઇન્ક્રીઝ જ થવાની છે, પણ અલગ અલગ એની વેરિએશન છે. તમે ડાયાગ્રામ એ જુઓ, ઇન્ટરકુલર તમે ખાલી ઇન્ટરકુલર કરો તો એફિશિયન્સી આ રીતે તમારી ઇન્ક્રીઝ થશે. બી એટલે શું છે તમારું, રીજનરેશન. રીજનરેશન કરો તો તમારી ગ્રાફ કમ્પેર્ડ ટુ ઇન્ટરકુલર તમારી એફિશિયન્સી કેવી થવાની છે, વધારે થવાની છે. અને સી છે રીહીટિંગ, એ બી બંને કરતાં કેવું છે, ઓછું તમારું જે પણ કંઈ આઉટપુટ થવાનું છે. ખરેખર એક્ચ્યુઅલ અંદરથી વધારે થવું જોઈએ રીહીટિંગની અંદર, પણ અહીંયા ઓછું આવે. જે પણ પેરામીટર છે આપણે ફર્ધર ડિસ્કસ કરશું, બરાબર. નાઉ કોઈ પણ બે વસ્તુને મર્જ કરીએ, ભેગું કરીએ, સપોઝ ઇન્ટરકુલર એન્ડ રીજનરેશન બંને આપણે ભેગું યુઝ કરીએ, તમે જો આપને એફિશિયન્સી કેવી મળે છે, સારી મળે છે. ધેન ઈ, એટલે ઈ આપણે આપણું શું છે, ઇન્ટરકુલર એન્ડ રીહીટિંગ, તો એફિશિયન્સી કમ્પેર્ડ ટુ ઇન્ટરકુલર અને જે પણ રીજનરેશન પોઈન્ટ ઓફ વ્યૂ ઓછું મળે છે. એફ શું છે, રીજનરેશન એન્ડ રીહીટિંગ બંને કોમ્બાઈન કરો તો તમને આ રીતે એનો ગ્રાફ મળે છે, બરાબર. એન્ડ ધેન એચ ઇઝ ઇક્વલ ટુ હાયર, આપણે ત્રણેય વસ્તુ યુઝ કરીએ, એટલે કે ઇન્ટરકુલર યુઝ કરીએ, રીજનરેશન યુઝ કરીએ અને રીહીટિંગ યુઝ કરીએ તો આપણે મેક્સિમમ મળે છે. પણ આપણે એકચ્યુઅલ જો એચ કેટલી છે, સિમ્પલ સાયકલ તો આ જ છે, બરાબર. એટલે સિમ્પલ સાયકલ કરતાં તમે કોઈ પણ ત્રણ ઇન્ડિવિડ્યુઅલ યુઝ કરો કે ત્રણ ઇન્ડિવિડ્યુઅલ અલગ અલગ ભેગું પણ યુઝ કરો તો તમને ઓવરઓલ તમારી થર્મલ એફિશિયન્સી કેવી આવવાની છે, વધારે આવવાની છે, બરાબર. અને ઓકે, લાસ્ટ ઇઝ છે સ્પેસિફિક ફ્યુલ કન્ઝપ્શન પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. હવે સ્પેસિફિક ફ્યુલ કન્ઝપ્શનની તમારી પ્રેશર રેશિયો ઉપર શું તમારી ઇફેક્ટ પડે છે, બરાબર. સો એઝ ધ એફિશિયન્સી ઓફ ધ કમ્પ્રેસર એન્ડ ટર્બાઇન ઇન્ક્રીઝ, ધ નેટ, સોરી, એટ ધ સ્પેસિફિક ફ્યુલ કન્ઝપ્શન પોઈન્ટ ઓફ વ્યૂ ઇટ ઇન્ક્રીઝ ધ થર્મલ એફિશિયન્સી ઓફ ધ સાયકલ ઇઝ ડિક્રીઝ, બરાબર. જેમ સ્પેસિફિક ફ્યુલ કન્ઝપ્શન વધે એમ તમારી થર્મલ સાયકલની કેવી થાય, ઘટે, બરાબર. અહીંયા તમને અલગ અલગ સાયકલનું બતાવેલું છે, પણ સમજીએ આપણે. તમે આ ડાયાગ્રામ ઉપર તમે આટલું તો ક્લિયર થઈ જાય, તમે જોઈ શકો છો કે તમારી જે સિમ્પલ સાયકલ છે આ, જો તમારી જે પણ એફિશિયન્સી કેવી થાય છે, ડિક્રીઝ થાય છે સ્પેસિફિક કન્ઝપ્શન વધે તો. ધેન કમ્પાઉન્ડ સાયકલ, ત્રણે ભેગી કરો, બરાબર, તો કેવી છે, જો એકદમ સ્ટેબલ રહે છે. ધેન રીહીટિંગ એન્ડ રીજનરેશન પોઈન્ટ ઓફ, બરાબર. ઓકે, સો ઇટ ક્લિયરલી ધેટ ઓલ વેલ્યુ ઓફ ધ પ્રેશર રેશિયો, પ્રેશર રેશિયો પણ ઇફેક્ટ થશે ધ ફ્યુલ કન્ઝપ્શન પોઈન્ટ ઓફ વ્યૂ, ઇઝ ધ મિનિમમ ઇન કમ્પાઉન્ડ સાયકલ. ઇટ મીન્સ સિમ્પલ સાયકલ વિથ રીજનરેશન, રીહીટિંગ એન્ડ ઇન્ટરકુલર પોઈન્ટ ઓફ વ્યૂ, બરાબર. સો આ રીતે તમારું જે પણ કંઈ બેઝિક થર્મલ એફિશિયન્સી છે, એ અલગ અલગ પેરામીટર તમારા એફિશિયન્સી પોઈન્ટ ઓફ વ્યૂ શું ઇફેક્ટ કરતા હતા એ આપણે આની અંદર જોયું.